નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે। તો આજે મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુનિયર આસિસ્ટન્ટનું પેપર લેવાયું છે। તો તેમનું પેપર સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છીએ। વિડીયોને શરૂ કરતા પહેલા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય અથવા તો પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર નવા વિડીયોની અપડેટ તમને તાત્કાલિક મળતી રહે। તો જોઈએ એએમસી નું મિત્રો પાર્ટ 1 પેપર સોલ્યુશન। તો પહેલો જે પ્રશ્ન છે મિત્રો, વાત કરીએ તો યુઆરએલ નું આખું નામ। તો આ રીતના ચાર ઓપ્શન હતા મિત્રો। તો યુનિવર્સલ રિસોર્સ લોકેટર થાય, એટલે કે એનો જવાબ બી આવશે। બીજો પ્રશ્ન હતો કે પેન ડ્રાઈવ કયા પ્રકારના નામે ઓળખાય છે? તો પેન ડ્રાઈવ છે એ કયા પ્રકારના નામે ઓળખાય છે? તો પેન ડ્રાઈવ છે ફ્લેશ ડ્રાઈવ છે મિત્રો। તો તેનો જવાબ એ આવશે। પાવર પોઈન્ટમાં સ્લાઇડ ડેકોરેટ કરવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? તો ડિઝાઇનનો ઉપયોગ થાય છે, એટલે કે તેનો જવાબ એ આવશે। સ્ટાર્ટ મેનુ ખોલવા માટે કઈ શોર્ટકટ કી છે? તો સ્ટાર્ટ મેનુ ખોલવા માટે કંટ્રોલ અને એસ્કેપ એ મિત્રો શોર્ટકટ કી છે। સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે મિત્રો? તો સામાન્ય રીતે આઈપી એડ્રેસ છે 32 બીટનું હોય છે, એટલે કે તેનો આન્સર એ આવશે। જેપીજી જે છે મિત્રો, તો તેનું પૂરું નામ છે જોઈન્ટ ફોટોગ્રાફી એક્સપર્ટ ગ્રુપ। આ બે સરખા ઓપ્શન લાગે મિત્રો, આમાં એક્સપોર્ટ લખ્યું છે, આમાં એક્સપર્ટ છે, સાચો જવાબ આવશે જોઈન્ટ ફોટોગ્રાફી એક્સપર્ટ ગ્રુપ। કોમ્પ્યુટરમાં શરૂ થતી વખતે જે થનાર પ્રોસેસ છે મિત્રો, તેને શું કહેવાય છે? તો તેને આપણે લોગિન કહીએ છીએ। જે પ્રોસેસ થાય છે આપણે એને લોગિન કહીએ છીએ। કોમ્પ્યુટરના સંદર્ભે નીચેનામાંથી સૌથી નાનો એકમ કયો છે મિત્રો? નાનો યુનિટ કયો? તો નાનો યુનિટ બીટ છે, એટલે કે તેનો જવાબ એ આવશે। કોમ્પ્યુટરમાં રહેલ સિલિકોન ચિપને શું કહે છે? તો તેને માઇક્રો પ્રોસેસર કહેવાય છે મિત્રો। નીચેનામાંથી કઈ કોમ્પ્યુટરની ભાષા નથી મિત્રો? તો ઉપરની ત્રણ ભાષા છે, પણ યુનિક્સ જે છે મિત્રો એ ભાષા નથી। ત્યાર પછી જે કોમ્પ્યુટરના સંદર્ભે પી નું પૂરું નામ શું છે? તો પોઈન્ટ ટુ પોઈન્ટ પ્રોટોકોલ છે, તેનો આન્સર બી આવશે, પોઈન્ટ ટુ પોઈન્ટ પ્રોટોકોલ। ત્યાર પછી વાત કરીએ કોમ્પ્યુટર સંદર્ભે બ્લોક શું છે? તો આ રીતના છે, ઓનલાઈન મ્યુઝિક છે, ઇન્ટરનેટ છે, કે અ પર્સનલ ઓફ કોર્પોરેટ ગૂગલ સર્ચ છે? તેનો જવાબ એ રીતના આવશે મિત્રો, સી આવશે, અ પર્સનલ ઓફ કોર્પોરેટ વેબસાઇટ ઇન ધ ફોર્મ ઇન ઓનલાઈન જનરલ। તો તેનો આન્સર સી આવશે। ત્યાર પછી છે, નીચેનામાંથી કયું ઓપરેટિંગ સિસ્ટમનું ઉદાહરણ છે? તો ત્રણ રીતના વર્ડ છે, એક્સેલ છે, એસએસ છે, પણ માઇક્રોસોફ્ટ વિન્ડોઝ છે એ મિત્રો ઓપરેટિંગ સિસ્ટમનું ઉદાહરણ છે। મોનિટર જે છે, મોનિટરનું બીજું નામ શું છે? તો એને વીડીઆઈ કહેવાય છે મિત્રો, વીડીયુ એટલે કે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ કહેવાય છે। તો આ રીતના મિત્રો જે પાર્ટ એ હતો મિત્રો, એએમસીના પેપર સોલ્યુશનનો પાર્ટ એ આપની સમક્ષ રજૂ કર્યો। પાર્ટ 2 ટૂંક સમયમાં જ મિત્રો લઈને અમે આવશું। જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો। ધન્યવાદ।